હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું મેથીના તળેલા મુઠિયા. આ મુઠિયા તમે ઊંધિયાના શાકમાં કે બાળકોને લંચમાં કે નાસ્તામાં બનાવી શકો છો અને આ મુઠિયા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો તળેલા મુઠિયાની રેસીપી જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મુઠિયા બનાવવા માટે મેં 250 ગ્રામ ઘઉંનો કકરો લોટ લીધો છે અને 25 ગ્રામ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે નોર્મલ વાપરીએ છીએ તે જ. 25 ગ્રામ ચણાની દાળનો લોટ નાખીશું. પહેલાં ત્રણેય લોટને સરસ મિક્સ કરી લઈશું. લોટ સરસ મિક્સ થઈ ગયો છે તો હવે તેમાં મસાલા કરીશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી અજમો, 1 ચમચી મીઠું, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી તલ, 2 મોટી ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, 2 ચમચી ખાંડ. ખાંડનું પ્રમાણ તમે વધુ ઓછું કરી શકો છો. અડધી ચમચી ગરમ મસાલો અને 3 થી 4 ચમચી જેટલું તેલનું મોણ નાખીશું. સાથે જ ચપટી ખાવાનો સોડા નાખીશું. પહેલાં બધા મસાલાને સારી રીતે લોટમાં મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો મસાલા સારી રીતે લોટમાં મિક્સ થઈ ગયા છે. તો હવે તેમાં 150 ગ્રામ મેથીની ભાજી ઉમેરીશું. મેં મેથીની ભાજીને પહેલેથી જ સમારીને ધોઈને કાનાવાળા વાસણમાં રાખી હતી, એટલે મેથીની ભાજીમાંથી વધારાનું પાણી નીતરી જાય. હવે લોટ બાંધવા માટે આપણે દહીંનો ઉપયોગ કરીશું. તો મેં અહીં 3 થી 4 ચમચી ખાટું દહીં લીધું છે. તમે દહીંની જગ્યાએ ખાટી છાશથી પણ લોટ બાંધી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. ભાજી સરસ લોટમાં મિક્સ થઈ ગઈ છે. હવે જરૂરિયાત પ્રમાણે થોડું થોડું પાણી નાખી લોટ બાંધીશું. આનો લોટ પરોઠા કરતાં સહેજ કઠણ રાખવાનો છે, એટલે લોટ ઢીલો ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. જો લોટ ઢીલો થઈ જશે તો મુઠિયા ક્રિસ્પી નહીં બને. લોટ સરસ બંધાઈ ગયો છે અને તમે જોઈ શકો છો લોટ આ રીતનો કડક બાંધવાનો છે. હવે હાથમાં સહેજ તેલ લગાવીને આમાંથી મુઠિયા બનાવવાના છે. હું અત્યારે મીડિયમ સાઇઝના મુઠિયા બનાવું છું. હું આ રીતે ઓવલ શેપના મુઠિયા બનાવું છું. તમે ગોલ શેપના મુઠિયા પણ બનાવી શકો છો. તો એ જ રીતે આપણે બીજા મુઠિયા પણ વાળી લઈશું. તો મેં બધા જ મુઠિયા વાળી લીધા છે. હવે આપણે તેને તળીશું. મુઠિયાને તળવા માટે મેં તેલ પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને મુઠિયાને તેલમાં નાખીશું. આ રીતનું મીડિયમ તેલ ગરમ હોય ત્યારે જ મુઠિયાને નાખવાના. વધારે તેલ ગરમ હશે તો મુઠિયા અંદરથી કાચા રહેશે. આ રીતે થોડા મુઠિયા તળાઈ જાય પછી તેને ફેરવી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. આ મુઠિયાને તળવામાં બિલકુલ પણ ઉતાવળ કરવાની નથી. આટલા મુઠિયા તળાતા લગભગ 3 થી 4 મિનિટ જેટલો સમય લાગે છે અને બંને સાઈડથી સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે. વચ્ચે વચ્ચે મુઠિયાને હલાવતા રહીશું જેથી તે બધી સાઈડથી બરાબર તળાય. તમે જોઈ શકો છો મુઠિયા સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે અને ઉપરથી પણ સરસ મુઠિયા ક્રિસ્પી થયા છે. આ રીતે તળાઈ પછી તેને એક પ્લેટમાં લઈ લઈશું. આ મુઠિયાનું પડ ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં ફરસા થાય છે અને આ મુઠિયા આવા ગોલ્ડન બ્રાઉન કલરના જ થવા જોઈએ. તો હું એ જ રીતે બીજા મુઠિયા પણ તળી લઈશ. તો મેં બધા મુઠિયાને તળીને બનાવી લીધા છે અને તમે જોઈ શકો છો આ મુઠિયા ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બન્યા છે. આ મુઠિયા ઠંડા થઈ જાય પછી ડબ્બામાં ભરી 10 થી 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો એકવાર આ રીતે મુઠિયાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.